Hello friends, good morning. I am Mayur Patel and welcome to you Mayur Palasar Patel channel. Hello friends, today we are going to learn a very important topic. The topic is very short and the name of the topic is Expressing Manner of Action. Expressing Manner of Action means ke કોઈ એક વ્યક્તિએ ક્રિયા કેવી રીતે કરી છે, કોની જેમ કરી છે. ફ્રેન્ડ્સ, ઇન ધ લાસ્ટ લેક્ચર જે આપણે ટોપિક ભણેલા શોઇંગ સપોઝિશન, આ ટોપિક એના જેવો જ છે. પહેલામાં એઝ ઇફ હતું, આની અંદર માત્ર એઝ અને લાઈક છે. પહેલાનો એઝ ઇફ નું ગુજરાતી થતું હતું જાણે કે, આનું થશે ગુજરાતી ની જેમ, ની રીતે, જેવી રીતે. બંને સરખા જેવા છે પણ ઘણો તફાવત છે, ધ્યાન આપજો. એક્સપ્રેસિંગ મેનર ઓફ એક્શન, મેનર એટલે રીત, મેનર એટલે વલણ, રીત કે કોઈ કામ કેવી રીતે કર્યું એ રીતને મેનર કહેવાય. તો એક્સપ્રેસિંગ મેનર ક્યારે વપરાય? કોઈ એક વ્યક્તિ બીજી વ્યક્તિની જેમ, આવું તો પહેલા મેં હતું, કોઈ કાર્ય ક્રિયા કરતા હોય, આમાં કરતા હોય, પેલામાં જાણે કે ધારણા કરતા હોય, સપોઝિશનમાં ધારણા કરતા હોય, જ્યારે આમાં તો એના જેવી ક્રિયા કરતા હોય, ત્યારે તે બાબતને રજૂ કરવા માટે આ ફંક્શનલ ગ્રામરનો ઉપયોગ થાય છે. આઈ રિપીટ, કોઈ એક વ્યક્તિ બીજી વ્યક્તિની જેમ કોઈ કાર્ય કે ક્રિયા કરતા હોય ત્યારે તે બાબતને રજૂ કરવા માટે આ ફંક્શનલ ગ્રામર વપરાય. હવે એમસીક્યુમાં જો ફંક્શનલ ગ્રામર વપરાય આવ્યું એમસીક્યુની અંદર, તો તમારે આ બે શબ્દ યાદ રાખવાના, એક એઝ અને એક લાઈક, બંનેને ગુજરાતી ની જેમ, જેવી રીતે, વગેરે વગેરે. તમને એઝ જોવા મળે અથવા લાઈક જોવા મળે, તમારે સોઈંગ મેનર પણ ટીક કરી દેવાનું. સોઈંગ મેનરની હવે આપણે વાક્ય રચના જોઈએ, સેન્ટેન્સ પેટર્ન, સેન્ટેન્સ પેટર્ન ઓફ સોઈંગ મેનર. ડિયર ફ્રેન્ડ્સ, બરાબર ધ્યાનથી જોજો, પ્લીઝ અટેન્શન. એઝ અને લાઈકમાં એક નાનકડો તફાવત છે વાક્ય રચનામાં. પહેલી બાબત તો આ મેનરમાં કોઈ ટેન્સ એવો ફિક્સ ના હોય, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ નું બી સેન્ટેન્સ હોઈ શકે, સિમ્પલ પાસ્ટ નું પણ હોઈ શકે, કોઈ પણ સેન્ટેન્સ આગળનું હોઈ શકે. જો તમે એઝ વાપરવા માંગતા હોય, એઝ, તો સબ્જેક્ટ મૂકીને વર્બ મૂકવાનું, એ પણ પાછું તમે સિમ્પલ પ્રેઝન્ટ, સિમ્પલ પાસ્ટ, કોઈ પણ ટેન્સ નું બનાવી શકો. અને જો તમે લાઈક વાપરવા માંગતા હોય, લાઈક, તો માત્ર સબ્જેક્ટ મૂકવાનો, માત્ર નાઉન મૂકવાનું. હવે તમને ખ્યાલ હશે કે સબ્જેક્ટ નાઉન પણ હોય, પ્રોનાઉન પણ હોય, એટલે આ નાઉન લખીને તમારે સબ્જેક્ટ સમજી લેવાનું. તો લાઈકનો ઉપયોગ કરો તો માત્ર નામ આવશે, પરંતુ એઝનો ઉપયોગ કરશો તો કર્તા અને ક્રિયાપદ બંને આવશે. હવે તમે એક્ઝામ્પલ જોશો એટલે મનમાં બધો આજે ડાઉટ છે ક્લિયર થઈ જશે. ધ્યાન આપજો, બહુ જ ઇમ્પોર્ટન્ટ ઇઝી ટોપિક છે, નવમું, દસમું, અગિયારમું અને બારમું ચારે ધોરણ માટે. હી વર્ક્સ, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, કોઈ ઇમ્પોર્ટન્ટ નથી એટલો બધો. તે કાર્ય કરે છે એઝ આઈ આસ્ક, મતલબ જે રીતે મેં કહ્યું છે, જે રીતે, ની રીતે, જે રીતે મેં કહ્યું છે એ રીતે તે કાર્ય કરે છે. હવે એઝ ની જગ્યાએ તમે એઝ ઇફ વાપરી દો છો, એઝ ઇફ, તો પાછો અહીંયા કરતા બદલાઈ જાય, અહીંયા વર આવે, એવું બધું આવે. નાના સ્પીક્સ એઝ નાની સ્પોક, સિમ્પલ પ્રેઝન્ટ, સિમ્પલ પાસ્ટ. નાના બોલે છે એઝ નાની સ્પોક, જે રીતે નાની બોલતા હતા, જે રીતે નાની બોલતા હતા એ રીતે નાના બોલે છે. આ જ સેન્ટેન્સ આપણે એઝ ઇફ ની અંદર લીધું હતું, તો એમાં કેવું બનાવ્યું કે નાના સ્પીક્સ એઝ ઇફ હી વર નાની, નાના તરીકે હી લીધો, પછી વર મૂક્યું અને નાની મૂક્યું. તમે આગળનો યુટ્યુબનો વિડીયો જોઈ લેજો, જાણે કે તે નાની હોય
એમાં જાણે કે અહીંયા નાની જે રીતે બોલતા હતા જે રીતે એ રીતે નાના બોલે છે. મિસ્ટર પટેલ આસ્ક્ડ ફોર વિશિસ. મિસ્ટર પટેલે ઈચ્છા કરી હતી અથવા વિશિસ માંગી હતી. એઝ મિસ્ટર મોરિસ એડવાઇઝર, જે રીતે મિસ્ટર મોરિસે સલાહ આપી હતી, જે રીતે મિસ્ટર મોરિસે સલાહ આપી હતી એ રીતે મિસ્ટર પટેલે ઈચ્છાઓ માંગી હતી. અમી ડ્રીવ પિક્ચર્સ સિમ્પલ પાસ્ટ. અમી ચિત્રો દોરતી હતી. એઝ આઈ ટોટ હર, ટોટને શીખવવું, જેવી રીતે મેં અમીને શીખવ્યું હતું, જેવી રીતે મેં અમીને શીખવ્યું હતું એ પ્રમાણે અમી ચિત્રો દોરતી હતી. અવર સ્કૂલ પ્યુન વર્ક્સ, અમારા સ્કૂલનો પટ્ટાવાળો કામ કરે છે. એઝ ધ પ્રિન્સિપલ સજેસ્ટ, સિમ્પલ પ્રેઝન્ટ, બંને બાજુ સિમ્પલ પ્રેઝન્ટ, જેવી રીતે પ્રિન્સિપાલ સૂચવે છે, જેવી રીતે પ્રિન્સિપાલ સૂચવે છે એવી રીતે અમારા સ્કૂલનો પ્યુન કામ કરે છે. હી પ્લેઝ ક્રિકેટ, હી પ્લેઝ ક્રિકેટ, તે ક્રિકેટ રમે છે લાઈક સચિન, મતલબ સચિનની જેમ તે ક્રિકેટ રમે છે. આ સેન્ટેન્સ જ્યારે આપણે સ્વિંગ સપોઝિશનમાં બનાવ્યું ત્યારે આ પ્રમાણે બનાવ્યું. He plays cricket as if he were Sachin. He were Sachin. જાણે કે જે સચિન હોય એ પ્રમાણે ક્રિકેટ રમે છે. મનન ડ્રાઇવ્સ અ કાર, મનન કાર ચલાવે છે લાઈક હિઝ ફાધર, તેના પપ્પાની જેમ મનન કાર ચલાવે છે. દિવિશા કુક્સ ફૂડ લાઈક હર મધર, દિવિશા તેની મમ્મીની જેમ રસોઈ કરે છે. મિત્રો, ડિયર સ્ટુડન્ટ્સ, એસ આપ્યું છે જે જે જગ્યાએ, તો એ જગ્યાએ આપણે સબ્જેક્ટ પણ યુઝ કર્યો અને વર્બ પણ યુઝ કર્યો. સબ્જેક્ટ પણ યુઝ કર્યો, વર્બ પણ યુઝ કર્યો, પરંતુ જે જગ્યાએ લાઈક આપ્યું છે એ જગ્યાએ આપણે માત્ર નાઉન યા સબ્જેક્ટનો જ ઉપયોગ કર્યો. લાઈક સચિન, લાઈક હિઝ ફાધર, લાઈક હર મધર. ફ્રેન્ડ્સ, એક્ઝામની અંદર એમસીક્યુ પૂછાય, એમસીક્યુમાં તો એમસીક્યુમાં તો માત્ર તમારે એઝ અને લાઈક યાદ રાખવાનું એક્સપ્રેસિવ મેનર માટે, કે ચલો મેનર વર્ડ આવી ગયો તો એઝ અને લાઈક શોધી લેવાનું. બટ કમ્પ્લીટ સેન્ટેન્સમાં પૂછાય અને એવું વાક્ય લખ્યું હોય હી પ્લે ક્રિકેટ અને એવું લખ્યું હોય એક્સપ્રેસિવ મેનર, તો તમારે લખવાનું લાઈક સચિન, લાઈક હિઝ ફાધર, લાઈક વિરાટ કોહલી, કોઈ બી નામ, લાઈક એ નામ. પરંતુ ધ્યાન આવજો, બરાબર ધ્યાન આવજો, હી પ્લેઝ ક્રિકેટ પૂછાય અને એક્સપ્રેસિવ મેનર પૂછાય તો જ આ પ્રમાણે બને લાઈક સચિન. ખાલી લાઈક સચિન લખવાનો એક માર્ક્સ મળી જશે, પરંતુ સૂચના બદલી નાખે અને સૂચના બદલીને એવું પૂછે કે સોઈંગ સપોઝિશન, તો પછી આ ખોટું પડે. તો તમારે લખવું પડે એઝ ઇફ હી વર સચિન, એઝ ઇફ હી વર વિરાટ કોહલી. સમજો પડે શું કહેવા માંગુ છું? ઓકે, અહીંયા એવું પૂછાય બરાબર કે નાના સ્પીક્સ, આવું સેન્ટેન્સ પરીક્ષામાં આપી દીધું છે અને લખ્યું છે એક્સપ્રેસિવ મેનર, તો લખવાનું એઝ નાની સ્પોક, જેવી રીતે નાની બોલતા એ પ્રમાણે નાના બોલે છે. બટ એક્સપ્રેસિવ મેનરની સૂચના બદલી નાખી અને એની જગ્યાએ સોઈંગ સપોઝિશન લખી દીધું તો સેન્ટેન્સ બદલી જશે. એમાં પણ નાના સ્પીક તો આવવાનું છે, પણ પાછળ એકલું એઝ નહીં આવે, એઝ ઇફ આવશે, કે નાના સ્પીક્સ એઝ ઇફ હી વર નાની, એઝ ઇફ હી વર નાની, એ પ્રમાણે સેન્ટેન્સ બનાવવું પડશે. એટલે સપોઝિશન આવે તો એનો ગ્રામર ઉપયોગમાં લેવો પડે અને મેનર આવે તો તમારે આ ગ્રામર ઉપયોગમાં લેવું પડે. ઓકે ફ્રેન્ડ્સ, તો સોઈંગ મેનર અને સોઈંગ સપોઝિશનમાં શું ફરક છે એ તમે બંને વિડીયો જોઈ લેજો અને સમજી લેજો. આના એમસીક્યુ હું નીચે લિંકમાં મૂકીશ, એ લિંકમાં મૂકેલા એમસીક્યુ તમે જાતે સોલ્વ કરી દેજો. કોઈ ડાઉટ હોય તો મને કોન્ટેક્ટ કરજો. ઓકે ફ્રેન્ડ્સ, હવે હું નવો વિડીયો બનાવું, ત્યાં સુધી આવજો. ગુડ બાય.
Have a nice day. Bye-bye.